નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય અંગ્રેજી જેમાં સપ્લિમેન્ટરી રીડરમાં 7મી રીડર છે તેના જે સિમિલર વર્ડ છે તેના વિશે માહિતી મેળવશું. મિત્રો, આ પહેલા આપણે 1 થી 6 રીડર છે તે પૂરી કરેલ છે. જો આપ તેનો વિડીયો મેળવવા ઈચ્છતા હો તો ઉપર બેલ આઇકન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણી પાસે શબ્દ આવે છે સિમિલારિટી, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ પેક્યુલિયારિટી, બી સ્ટ્રેન્જ, સી રિઝેમ્બલન્સ અને ડી અનલાઇકનેસ. હવે તેના અર્થ જોઈએ તો પ્રથમમાં સમાનતા આવશે, પછી વિશિષ્ટતા, સ્ટ્રેન્જ એટલે વિચિત્ર, સામ્યતા અને છેલ્લામાં આવશે અસમાનતા. તો આપણો જવાબ જે છે તે આવશે સી. બીજો શબ્દ આપણી પાસે છે જનરેટર, જેના 4 ઓપ્શન છે. એ સેલ, બી ઇમ્પોર્ટ, સી એક્સપોર્ટ, ડી પ્રોડ્યુસ. હવે તેના અર્થ જોઈએ તો જનરેટ એટલે ઉત્પન્ન કરવું, સેલ એટલે વેચવું, ઇમ્પોર્ટ એટલે આયાત કરવું, સી એક્સપોર્ટ એટલે નિકાસ કરવું અને પ્રોડ્યુસ એટલે ઉત્પન્ન કરવું. તો આપણો જે જવાબ છે તે આવશે ડી પ્રોડ્યુસર. ત્રીજો શબ્દ આપણી પાસે છે એક્સેસર, જેના 4 ઓપ્શન છે. એ લેસ, બી એક્સ્ટ્રા, સી વેઇટ અને ડી લોડ. એક્સેસ એટલે વધારાનું, લેસ એટલે ઓછું, એક્સ્ટ્રા એટલે પણ વધારાનું, વેઇટ એટલે વજન અને લોડ એટલે ભાર. તો આપણો જે જવાબ છે તે આવશે બી એક્સ્ટ્રા. ચોથો શબ્દ છે સર્વાઈવર, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ સ્ટે અલાઇવ, બી સ્ટે ફિટ, સી સ્ટે યંગ અને ડી સ્ટે હેલ્ધી. તેના અર્થ જોઈએ તો ટકી રહેવું, સ્ટે અલાઇવ એટલે જીવતો રહે, સ્ટે ફિટ એટલે નિરોગી રહે, સ્ટે યંગ એટલે યુવાન રહો, સ્ટે હેલ્ધી એટલે તંદુરસ્ત રહો. તો આપણો જે જવાબ છે તે આવશે એ સ્ટે અલાઇવ. પાંચમો શબ્દ આપણી સામે છે આઉટસ્ટેન્ડિંગ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ આઇસોલેટેડ, બી પુઅર, સી એવરેજ અને ડી એક્સેલેન્ટ. હવે તેના અર્થ જોઈએ તો આઉટસ્ટેન્ડિંગ એટલે ઉત્કૃષ્ટ, આઇસોલેટેડ એટલે છૂટું પાડવું, બી પુઅર એટલે ગરીબ, સી એવરેજ એટલે સરેરાશ અને ડી એક્સેલેન્ટ એટલે ઉત્તમ. તો આપણો જે જવાબ આવશે ડી એક્સેલેન્ટ આવશે. છઠ્ઠો શબ્દ આપણી સામે છે અકર, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ પ્રોડ્યુસ, બી જનરેટ, સી હેપન અને ડી ક્રિએટ. તેના અર્થ જોઈએ તો અકર એટલે થાય છે અથવા બને છે, પ્રોડ્યુસ એટલે ઉત્પન્ન કરે છે, જનરેટ એટલે ઉત્પન્ન કરવું, હેપન એટલે થાય છે અથવા બનવું અને ક્રિએટ એટલે સર્જન કરવું. તો આપણો જે જવાબ આવશે તે જવાબ છે સી હેપન, એટલે કે થાય છે અથવા તો બને છે. સાતમો શબ્દ છે એનલાર્જ, તેના 4 ઓપ્શન છે. એ મેક સ્મોલર, બી મેક બિગર, સી મેક ગુડ, ડી મેક બેડ. હવે તેના અર્થ જોઈએ. એનલાર્જ એટલે મોટું કરવું, એ મેક સ્મોલર એટલે નાનું કરવું, મેક બિગર એટલે મોટું કરવું, મેક ગુડ એટલે સારું કરવું અને મેક બેડ એટલે ખરાબ કરવું. તો આપણો જે જવાબ આવશે મેક બિગર. આઠમો શબ્દ છે વ્યૂ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે.
એ સ્ટેટમેન્ટ, બી ડિક્લેરેશન, સી નોટિસ અને ડી ઓપિનિયન. હવે તેના અર્થ જોઈએ તો વ્યૂ એટલે દેખાવ, સ્ટેટમેન્ટ એટલે નિવેદન, ડિક્લેરેશન એટલે ઘોષણા, નોટિસ એટલે સૂચના અને ઓપિનિયન એટલે અભિપ્રાય. તો આપણો જે જવાબ આવશે એ સ્ટેટમેન્ટ. નવમો શબ્દ આપણી સામે છે ઓથેન્ટિક. એના જુદા જુદા 4 ઓપ્શન છે. એ રિયલ, બી ફેક્ટ, સી રિટન, ડી ઓરલ. તો ઓથેન્ટિક એટલે અધિકૃત. જેના ઓપ્શનમાં ગુજરાતી જોઈએ તો રિયલ એટલે વાસ્તવિક, ફેક એટલે બનાવટી, રિટર્ન એટલે લખાયેલ અને ઓરલ એટલે મૌખિક. આપણો જવાબ આવશે એ રિયલ. 10મો અને છેલ્લો શબ્દ આપણી સામે છે મિસ્ટેરિયસ. જેના 4 ઓપ્શન છે. એ નોર્મલ, બી યુઝ્યુઅલ, સી કોમન, ડી સ્ટ્રેન્જ. અર્થ જોઈએ તો મિસ્ટેરિયસ એટલે રહસ્યમય, નોર્મલ એટલે સામાન્ય, યુઝ્યુઅલ એટલે પણ સામાન્ય, કોમન એટલે પણ સામાન્ય અને સ્ટ્રેન્જ એટલે વિચિત્ર. તો આપણો જવાબ આવશે ડી સ્ટ્રેન્જ. મિત્રો, આપ આ પ્રકારના જો વિડીયો મેળવવા ઈચ્છતા હો તો બાજુમાં જે બોક્સ છે તેની ઉપર ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું જો પ્લેલિસ્ટ મેળવવા ઈચ્છતા હો તો એની બાજુમાં જે બોક્સ છે તેની ઉપર ક્લિક કરો. મિત્રો, જો આપે અત્યાર સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે આજે જ જે તમને ગોળ રાઉન્ડ દેખાય છે તેની ઉપર ક્લિક કરો. આભાર. જય હિન્દ, જય ભારત.